આજે તો થઈ ગયું ટ્રકનું એક્સિડન્ટ. તો જુઓ આ ટ્રેલર ઉપર અને ટ્રક નીચે. તો આ જુઓ ટ્રકનું એક્સિડન્ટ થઈ ગયું. આપણે હાઈવે ઉપર ચડી ગયા. જો આપણે ઓવરટેક સાઈડ કર ગમે એવું હોય આપણે એના પાછળ જ મૂકી દેવાનો. ગુજરાતી ટ્રક ડ્રાઈવર ઓન તો આજે આપણે કરવા જઈ ગયા છીએ નાટક છે. તો જોઈ લો આપણે 130 સ્પીડમાં ટ્રક લઈ જઈએ છીએ ફૂલ લોડ સાથે. ટ્રકની સાઈડ કાપી. તો દોસ્તો આપણે ટ્રકની સાઈડ કાપતા લઈ જઈએ છીએ આપણે આ વિડીયો પાછળ આપણે પૂરેપૂરા 2 કન્ટેનરમાં લોડ છે. તો આપણે યુરોપિયન ટ્રક્સની લિટરમાં ગુજરાતી વિડીયો ક્રિએટ કરવાના છે. આ છે આપણે ચેનલનો ફર્સ્ટ વિડીયો. મળીએ બીજા વિડીયોમાં.